હેલો એવરીવન, વેલકમ ટુ સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ. સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું 16મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલા તો આપણી ટેલિગ્રામ ચેનલને જોઈન કરી લેજો. સ્ટાર એજ્યુકેશનની તમામ ઓફિશિયલ અપડેટ તમને આ ટેલિગ્રામ ચેનલમાં મળતી રહેશે. આ ઉપરાંત હવે આપણી એન્ડ્રોઈડ એપ્લિકેશન પણ અવેલેબલ છે. તો પ્લે સ્ટોરમાં જઈ માત્ર સર્ચ કરવાનું તમારે સ્ટાર એજ્યુકેશન. આ પ્રકારે આપણી ઓફિશિયલ લોગો વાળી ટેલિગ્રામ ચેનલ તમને પ્લે સ્ટોરમાં પણ જોવા મળશે. વિડીયો શરૂ કરતા પહેલા હું આપ સૌને એક ક્વેશ્ચન પૂછીશ, જેનો આન્સર આપ સૌએ લખવાનો છે કોમેન્ટ બોક્સની અંદર. અને માત્ર તમારે આન્સર નથી લખવાનું, આ ટોપિક વિશે લાસ્ટ લેક્ચરની અંદર આપણે જેટલું પણ ડિસ્કશન કરેલું છે, જેટલું મૌખિક યાદ હોય એટલું કોમેન્ટ બોક્સમાં લખવાનો પ્રયત્ન કરવાનો છે. તો આનાથી તમારું નોલેજ છે ધીમે ધીમે ઇમ્પ્રુવ થતું જશે અને તમને થોડું થોડું યાદ પણ રહેતું જશે. તો ક્વેશ્ચન એવો છે કે વર્લ્ડ ઇકોનોમિક ફોરમ એમણે હાલમાં જ ગ્લોબલ જેન્ડર ગેપ રિપોર્ટ જાહેર કરેલો હતો. આ રિપોર્ટમાં ભારતનો ક્રમ કેટલામો છે? ઓપ્શન તમને આપેલા છે. શક્ય હોય એટલું આ ટોપિકમાંથી મૌખિક લખવાનો પ્રયાસ કરવાનો છે તમારે. ઓકે, પહેલો બીજો રેન્ક કોનો હતો, ભારતનો રેન્ક કેટલામો હતો, ભારતના પાડોશી દેશોનો રેન્ક કેટલામો હતો, જેટલું પણ યાદ આવે લખવાનો પૂરેપૂરો પ્રયત્ન કરવાનો છે. ઓકે, આગળ વધીએ, શરૂ કરીએ આજનો વિડીયો. 16મી જુલાઈના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં. બીજું, તમને ખાલી અહીંયા ડેઈલી હું તમને એક જ ક્વેશ્ચન પૂછું છું. તમને એવી ઈચ્છા હોય કે ભાઈ મારે વધારે ક્વેશ્ચન છે એના આન્સર આપવા છે, તો તમે આપણી એપ્લિકેશનમાં જઈ ટેસ્ટ આપી શકો છો. ડેઈલી કરંટ અફેરની ટેસ્ટ છે, બરાબર, એ તમે એપ્લિકેશનમાંથી આપી શકો છો. પણ હા, એ બધી વસ્તુ પેઇડ છે. તમારે કરંટ અફેરનો કોર્સ છે એમાં પરચેસ કરવો પડશે. ડેઈલી પીડીએફ મળશે તમને. આ ઉપરાંત તમને વીકલી પીડીએફ મળતી રહેશે ઈ મેગેઝિન સ્વરૂપે, અને મંથલી પીડીએફ પણ મળશે ઈ મેગેઝિન સ્વરૂપે. તો આ બધું પેઇડ કન્ટેન્ટની અંદર આવે છે. એ એપ્લિકેશનની અંદર તમે 199માં આપણો કરંટ અફેરનો કોર્સ પરચેસ કરશો તો તમને 6 મહિનાની વેલિડિટી મળશે, જેમાં લગભગ મારી પાસે અત્યારે જૂના 1 વર્ષના કરંટ અફેરની પીડીએફ છે એ ફ્રી ઓફ કોસ્ટ તમને એમાંથી મળી જશે. 1 થી 1.5 વર્ષની પીડીએફ તમને મંથલી મેગેઝિનની તમને એમાંથી મળી રહેશે. તમે જેવું પેમેન્ટ કરશો એવો કોર્સ એક્ટિવેટ થઈ જશે. શરૂ કરીએ હવે વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન છે, નવી શિક્ષા નીતિને પ્રી પ્રાઇમરી સ્તર સુધી લાગુ કરનાર દેશનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો પ્રી પ્રાઇમરી સ્તર સુધી આ નવી જે શિક્ષા નીતિ છે એને લાગુ કરનાર સૌથી પહેલું રાજ્ય બન્યું છે હાલમાં જ ઉત્તરાખંડ. ઓપ્શન બી આપણો આન્સર થશે. ઉત્તરાખંડ રાજ્ય છે એને નવી શિક્ષા નીતિ છે એને પ્રી પ્રાઇમરી સ્તર સુધી લાગુ કરી દીધી છે, અને આવું કરનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય ઉત્તરાખંડ બનેલું છે. બાકી થોડુંક જૂનું યાદ કરાવું ઉત્તરાખંડનું. યાદ હોય તો થોડાક સમય પહેલા જ ભારત અને ઓસ્ટ્રેલિયા વચ્ચે 9મું આર્મી ટુ આર્મી ટોકનું આયોજન ઉત્તરાખંડના દેહરાદૂનમાં થયેલું હતું. ઓકે, કેટલાને યાદ હતું આ આર્મી ટુ આર્મી ટોક? ઓકે, ભારત ઓસ્ટ્રેલિયા વચ્ચે થયેલો હતો, અને 9મો અત્યાર સુધીનો આર્મી ટોક હતો ઉત્તરાખંડના દેહરાદૂનમાં થયેલું હતું. આ ઉપરાંત ઉત્તરાખંડ રાજ્યમાંથી છે દુર્લભ માંસાહારી છોડ છે એની નવી પ્રજાતિ મળી આવેલી હતી, અને 37માં નેશનલ ગેમ્સ છે એનું આયોજન પણ ઉત્તરાખંડમાં થશે. 36માં હમણાં જ થશે હવે સપ્ટેમ્બર ઓક્ટોબરની અંદર. એ ક્યાં થશે? આપણા ગુજરાતના 6 શહેરોની અંદર. 36માં જે નેશનલ ગેમ્સ છે એ પહેલા ગોવામાં થવાના હતા, અને હવે થશે આપણા ગુજરાતમાં. ગોવામાં ના પાડી દીધી, હવે થશે ગુજરાતમાં, એવું કહી દીધું. બરાબર, તો મેઇનલી તમારે એટલું આ ટોપિકમાંથી યાદ રાખવાનું છે. ઓકે, બાકી ઉત્તરાખંડના જે મુખ્યમંત્રી છે કોણ છે અત્યારે? પુષ્કરસિંહ ધામી છે ઉત્તરાખંડના મુખ્યમંત્રી છે, અને ત્યાં રાજ્યપાલ કોણ છે? લેફ્ટનન્ટ જનરલ ગુરમીત સિંહ. એટલું યાદ રાખશું ઉત્તરાખંડ વિશે. ત્યાંથી આગળ જઈએ, નેક્સ્ટ ક્વેશ્ચન આપણી સામે આવી ગયો છે. ભારતનું કયું એરપોર્ટ દેશનું સૌથી પહેલું કાર્બન ન્યુટ્રલ એરપોર્ટ બન્યું છે? આ એરપોર્ટ છે લદ્દાખના લેહમાં આવેલું છે, લેહ એરપોર્ટ. તો ઓપ્શન એ આપણો આન્સર થશે. લેહનું જે એરપોર્ટ છે ભારતનું દેશનું સૌથી પહેલું કાર્બન ન્યુટ્રલ એરપોર્ટ બની ગયું છે. હવે થોડુંક આના વિશે વાત કરીએ, કાર્બન ન્યુટ્રલિટી વિશે. તો ભારત સરકારે છે કાર્બન ન્યુટ્રલ બનવા માટે જે લક્ષ્યાંક રાખ્યો છે 2026 નથી, કરેક્શન કરી લેજો, 2070 નો રાખ્યો છે. નેટ ઝીરો કાર્બન ઉત્સર્જન માટેનો જે લક્ષ્યાંક રાખેલો છે ભારત સરકારે, બરાબર, નેટ ઝીરો કાર્બન ન્યુટ્રલ એમિશનનો,
તો એ લક્ષ્યાંક કયા વર્ષ સુધીનો છે? 2070 સુધીમાં આપણે નેટ ઝીરો કાર્બન ન્યુટ્રલ થઈ જશું. બરાબર, એટલે કોઈ પણ પ્રકારનું કાર્બનનું ઉત્સર્જન છે આપણા દેશમાંથી નહીં થાય. એ ક્યારે પોસિબલ છે? 2070 સુધીમાં. એટલે આવનારા 50 વર્ષની અંદર આપણે કાર્બન ન્યુટ્રલ કન્ટ્રી બની જશું. બરાબર. હવે આ ઉપરાંત બીજા પણ 2-3 લક્ષ્યાંકો રાખવામાં આવેલા છે. 2030 સુધીમાં કાર્બન ઉત્સર્જનની અંદર કેટલો ઘટાડો કરશું આપણે? 1 બિલિયન ટન જેટલો ઘટાડો કરશું. આ 2030 સુધીની અંદર આપણો લક્ષ્યાંક છે કે 1 બિલિયન ટન જેટલો છે કાર્બન ઉત્સર્જન છે એમાં ઘટાડો કરશું. આ ઉપરાંત 2030 સુધીમાં જ 500 ગીગાવોટ વિદ્યુત ઉર્જા છે એ કેવી વિદ્યુત ઉર્જા હશે? રિન્યુએબલ વિદ્યુત ઉર્જા હશે. બરાબર, 500 ગીગાવોટ રિન્યુએબલ, અહીંયા એડ કરી દેજો રિન્યુએબલ એનર્જી. બરાબર, તો આ ખાસ યાદ રાખશું. અહીંયા થોડું ઘણું 2-3 પોઈન્ટના કરેક્શન છે, આમાં થોડુંક કરેક્શન કરી લેજો. તો 2030 સુધીમાં 500 ગીગાવોટ રિન્યુએબલ એનર્જી આપણે ઉત્પાદન કરશું એનું. અને બાકી લદ્દાખની વાત આવી છે, તો લદ્દાખના હેન્લે શહેર છે ત્યાં ભારતનો સૌથી પહેલો ડાર્ક સ્કાય રિઝર્વ પણ બનશે. તો આ પણ આપણે યાદ રાખીશું. તો આટલા 3 અગત્યના પોઈન્ટ છે, 3 થી 4. આ ખાસ પરીક્ષા માટે એક પોઈન્ટ અગત્યના છે અને અહીંયા ખાસ કરેક્શન કરી લેજો, 2026 નહીં 2070. ઓકે, આગળ જશું. જૂન 2022 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથનો પુરસ્કાર કોને આપવામાં આવેલો છે? તો ઓપ્શન તમને આપેલા છે. અને જ્યારે પણ આ ટોપિક આવે ત્યારે હું તમને કહું છું કે આઈસીસી છે એને તમારા મહિનાના 12 કરંટ અફેર વધારી દીધા. મહિનાના નહીં, સોરી, વર્ષના. મહિનાના 2 કરંટ અફેર. આમ તો 12 દુને 24 કરંટ અફેર વર્ષના થયા, પણ મહિનાના 2 કરંટ અફેર છે આઈસીસી વાળા તમારા માટે વધારીને લાવ્યા છે. શું કામ? દર મહિને આઈસીસી વાળા છે, પહેલા તો વર્ષમાં માત્ર એક પ્લેયર ઓફ ધ યર જાહેર કરતા હતા આઈસીસી વાળા, પણ પ્લેયર ઓફ ધ યર તો જાહેર કરશે જ હવે. આ ઉપરાંત પ્લેયર ઓફ ધ મંથ છે દર મહિને જાહેર કરે છે, મેલ માટે અને ફિમેલ માટે. આ બંને દર મહિને તમારે યાદ રાખવા પડે. ઓકે, તો અત્યારે આ વખતે જૂન મહિનાનો જાહેર થયો છે. જુલાઈમાં જે જાહેર થાય એ જૂન મહિનાના જાહેર થાય. તો જૂન 2022 માટે કોને મળેલો છે? જોની બેરસ્ટોને. જોની બેરસ્ટો છે ઇંગ્લેન્ડના છે. કયા દેશના છે? ઇંગ્લેન્ડના છે. આ ખાસ યાદ રાખીશું. તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. તો જૂન 2022 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ જાહેર થઈ ગયો છે. ઇંગ્લેન્ડના જોની બેરસ્ટોને આ આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર જૂન 2022 માટે મળ્યો છે. મહિલાઓમાં મળેલો છે મેરિઝાને કેપ્ટને. મેરિઝાને કેપ. ઓકે, એ સાઉથ આફ્રિકાના છે, એમને જૂન 2022 માટે આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કાર મળેલો છે. આ ઉપરાંત થોડાક જૂના તમને રિવિઝન કરાવી દઉં. મે મહિનામાં એન્જેલો મેથ્યુને મળેલો હતો, શ્રીલંકાના ખેલાડી છે. અને મહિલાઓમાં મળેલો હતો તુબા હસનને, એ પાકિસ્તાનના ખેલાડી છે. એપ્રિલ મહિનાની અંદર પુરુષોમાં કેશવ મહારાજને મળેલો હતો, દક્ષિણ આફ્રિકાના ખેલાડી છે. આ ઉપરાંત મહિલાઓની અંદર એપ્રિલમાં મળેલો હતો એલિસ હેલીને, એ ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. ત્યારબાદ માર્ચ મહિનાની વાત કરું તો માર્ચ મહિનામાં બાબર આઝમને મળેલો, પાકિસ્તાનના ખેલાડી. અને બાકી મહિલાઓમાં મળેલો હતો રચેલ હેન્સને, ઓસ્ટ્રેલિયાના ખેલાડી છે. સૌથી પહેલો જાહેર થયો હતો જાન્યુઆરી 21માં. આ પુરુષોમાં મળેલો ઋષભ પંતને, ભારતના ખેલાડી, ઉત્તરાખંડ રાજ્યના. અને મહિલાઓમાં મળેલો સુપ્રીમ ઇસ્માઇલને, દક્ષિણ આફ્રિકાના ખેલાડી. આ ખાસ યાદ રાખીશું. આટલા હાલ સુધીમાં આઈસીસી પ્લેયર ઓફ ધ મંથ પુરસ્કારો જાહેર થયા છે. બરાબર, આનાથી જૂના યાદ રાખવાની જરૂર નથી, કેમ કે તમારી પરીક્ષા માની લો કે અત્યારે જીપીએસસી ના DYSO ના ફોર્મ ભરવાના ચાલુ થયા છે. તો તમે માત્ર અત્યારે તમે માર્ચ મહિનાથી યાદ રાખશો તો અત્યાર સુધીમાં માની લો કે તમારી પરીક્ષા આવે ત્યાં સુધીમાં લગભગ સપ્ટેમ્બર ઓક્ટોબરમાં પરીક્ષા હોય તમારી કદાચ, તો તમે એટલા યાદ રાખીને જાઓ તો ચાલે માર્ચ મહિના સુધીના. ઓકે, હાલમાં જ કન્ઝ્યુમર અફેર મંત્રાલય એમણે ગ્રાહકોને જાગૃત કરવાના હેતુથી છે એક મેસ્કોટ અથવા તો શુભંકર લોન્ચ કર્યો છે. આ શુભંકરનું નામ શું છે? તો ગ્રાહકો છે એને જાગૃત કરશે એક મેસ્કોટ છે. આ મેસ્કોટનું નામ રાખેલું છે જાગૃતિ. તો ઓપ્શન બી આપણો આન્સર થશે. અહીંયા તમે જાગૃતિ બેનને જોવો છો, આ હવે ગ્રાહકોને જાગૃત કરશે. જે પેલી એડવર્ટાઇઝ જોવો છો ને, જાગો ગ્રાહક જાગો, તો એ રીતે છે ગ્રાહકોને જાગૃત કરશે. કન્ઝ્યુમર અફેર મંત્રાલયે આ એક મેસ્કોટ લોન્ચ કર્યો છે, એનું નામ રાખ્યું છે જાગૃતિ. બરાબર, અને એક હેલ્પલાઇન નંબર પણ જાહેર કર્યો છે. હેલ્પલાઇન નંબરનું નામ છે 1915, જ્યારે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી પાછા આવ્યા હતા. બરાબર, તો 1915 છે આ
આપણો રાષ્ટ્રીય ઉપભોક્તા હેલ્પલાઇન નંબર છે. આ ખાસ યાદ રાખીશું. હેલ્પલાઇન નંબર પણ તમને પરીક્ષામાં પૂછી શકે છે. ઘણી વખત આવા ક્વેશ્ચન પણ આવી જતા હોય છે. બાકી થોડુંક દિવસો યાદ રાખી લઈએ ગ્રાહકોને લગતા. તો વર્લ્ડ કન્ઝ્યુમર રાઇટ ડે 13મી માર્ચે હોય છે અને નેશનલ કન્ઝ્યુમર ડે છે એ 24મી ડિસેમ્બરે હોય છે. તો આ ખાસ યાદ રાખીશું. ત્યાંથી આગળ જઈએ. હાલમાં જ વર્લ્ડ ગ્રેટેસ્ટ પ્લેસ ઓફ 2022 એમાં ટોપ 50 શહેરો, એમાં ભારતના કુલ કેટલા શહેરોને સ્થાન મળ્યું છે અથવા તો કેટલા સ્થળોને સ્થાન મળ્યું છે? તો ભારતના કુલ 2 સ્થળોને સ્થાન મળેલું છે. ઓપ્શન એ આપણો આન્સર થશે. તો આ પહેલી વાત તો એ કે આ વર્લ્ડ ગ્રેટેસ્ટ પ્લેસ 2022 આ કોણે જાહેર કર્યો છે? આ રિપોર્ટ આ જાહેર કર્યો છે ટાઈમ મેગેઝિને. તો ટાઈમ મેગેઝિનમાંથી પણ ઘણી વખત ક્વેશ્ચન આવતા હોય છે પરીક્ષાની અંદર. ઓકે, ગુણ સેવા જેવી પરીક્ષાઓમાં પણ આવતા હોય છે અને જીપીએસસીમાં તો આવે જ છે. તો હાલમાં જ છે આ 50 શહેરો છે ભારતના. તો એની અંદર ભારતના 50 શહેરોની ટાઈમ મેગેઝિને આ યાદી જાહેર કરી છે. એમાં ભારતના કુલ 2 શહેરો છે. આ 2 શહેરો કયા છે? એક તો છે ગુજરાતનું અમદાવાદ. આ ખાસ યાદ રાખીશું. ગુજરાતનું કયું શહેર આમાં સમાવેશ થયું એવો ક્વેશ્ચન પૂછશે. તો ગુજરાતનું અમદાવાદ શહેર છે એને સ્થાન મળેલું છે આમાં. બીજું કયું છે? બીજું કેરળ, આખું રાજ્ય છે એને આમાં સ્થાન મળેલું છે. તો કેરળ રાજ્યને સ્થાન મળ્યું છે અને ગુજરાતના અમદાવાદને આની અંદર સ્થાન મળ્યું છે. બરાબર. અને યાદ હોય તો ગુજરાતનું અમદાવાદ છે એ વર્લ્ડ હેરિટેજ સાઇટ પણ છે. ગુજરાતની અંદર કુલ કેટલી વર્લ્ડ હેરિટેજ સાઇટ છે? તો કે 4. ભારતમાં 40, ગુજરાતમાં 4. ઓકે, 4 કઈ છે? ચાંપાનેર, રાણકી વાવ, અમદાવાદ અને હમણાં જ બન્યું ધોરાવીરા. આ 4 ગુજરાતની વર્લ્ડ હેરિટેજ સાઇટ છે અને અમદાવાદ બન્યું 17માં. નીચેનામાંથી કોના દ્વારા પરીક્ષા સંગમ નામનું એક પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે? ઓપ્શન તમને આપેલા છે. બરાબર. અને આ લોન્ચ કર્યું છે સીબીએસઈ. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ સીબીએસઈ દ્વારા છે પરીક્ષા સંગમ નામનું એક આ પોર્ટલ લોન્ચ કરવામાં આવેલું છે. અહીં તમે જોવો છો એક આખી વેબસાઇટ છે પરીક્ષા સંગમ નામની. આ પોર્ટલ લોન્ચ કર્યું છે સીબીએસઈ. સીબીએસઈ નું પૂરું નામ પૂછી શકે છે, ઘણી વખત પરીક્ષામાં પૂછાય છે. સેન્ટ્રલ બોર્ડ ઓફ સેકન્ડરી એજ્યુકેશન આ એનું પૂરું નામ છે. બીજું એવું પૂછે કે અત્યારે સીબીએસઈ ના વડા કોણ છે? તો નિધિ ચિબ્બર છે અત્યારે સીબીએસઈ ના વડા છે. હવે થોડીક આ પરીક્ષા સંગમ પોર્ટલની વાત કરીએ. આ પોર્ટલ છે 3 વિભાગમાં વહેંચાયેલું છે પરીક્ષા સંગમ. એક તો શાળાઓનો વિભાગ છે આની અંદર. આ શાળાઓનો વિભાગ છે એને ગંગા નામથી ઓળખવામાં આવે છે. જેમ કે ગંગા, યમુના, સરસ્વતી આ 3 નદીઓના સંગમ થાય છે. તો એવી જ રીતે આ પરીક્ષા સંગમ છે એમાં 3 વિભાગોના સંગમ કરવામાં આવેલા છે. બરાબર. એમાં પહેલો જે છે એ શાળાઓનો વિભાગ છે, બીજો ક્ષેત્રીય ઓફિસ છે અને ત્રીજું છે હેડ ઓફિસ. તો જે શાળાઓનો વિભાગ છે એને ગંગા નામ આપેલું છે, ક્ષેત્રીય ઓફિસને યમુના નામ આપેલું છે અને હેડ ઓફિસ છે એને સરસ્વતી નામ આપેલું છે. તો આવી રીતે પણ ક્વેશ્ચન પૂછી શકે. શાળાઓના વિભાગને શું નામ આપ્યું? ક્ષેત્રીય ઓફિસના વિભાગોને શું નામ આપ્યું છે? હેડ ઓફિસના વિભાગોને શું નામ આપ્યું છે? તો આવી રીતે પણ પ્રશ્ન આવે. તો ખાસ યાદ રાખશું. 3 નદીઓના સંગમની જેમ આ 3 વિભાગોનું સંગમ છે પરીક્ષા સંગમ. હાલમાં જ કઈ મહિલા ગણિત શાસ્ત્રી છે? કઈ મહિલાની કયા દેશની છે? તો હાલમાં જ મહિલા ગણિત શાસ્ત્રી મેરીના વિયાજોવસ્કા એમને ફિલ્ડ મેડલ્સ 2022 થી સન્માનિત કરવામાં આવેલું છે. તેઓ કયા દેશના છે? તો હાલમાં જ મહિલા ગણિત શાસ્ત્રી છે મેરીના વિયાજોવસ્કા એમને ફિલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવેલું છે 2022 માટે અને એ યુક્રેનના છે. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ યુક્રેનના એક મહિલા છે તો એમને આ ગણિત શાસ્ત્રી છે મેરીના વિયાજોવસ્કા, તો એમને ફિલ્ડ મેડલથી સન્માનિત કરવામાં આવેલું છે. આ પુરસ્કારની વાત કરું તો આ પુરસ્કાર છે એ 4 વર્ષમાં માત્ર ને માત્ર એક વખત જાહેર કરવામાં આવે છે. તો 4 વર્ષમાં કેટલી વખત જાહેર થાય? એક વખત. દર 4 વર્ષે આ પુરસ્કાર જાહેર થાય છે અને આ પુરસ્કાર માત્ર આમને જ નથી મળેલો. આમને જ શું કામ યાદ રાખવાના છે આપણે? કેમ કે આ બીજા એવા મહિલા છે કે જેમને આ પુરસ્કાર મળેલો છે. અત્યાર સુધીમાં માત્ર એક જ મહિલાને મળેલો છે. બરાબર. અને તેઓ ઈરાનના હતા અને આ યુક્રેનના બીજા મહિલા બન્યા છે કે જેમને આ પુરસ્કાર મળેલો છે. બાકી એમની સિવાય પણ આ બધાને મળેલો છે. એક યુકેના છે, એક ફ્રાન્સના છે, પણ એ બધાના નામ યાદ રાખવાની જરૂર નથી તમારે. માત્ર આ મહિલાનું નામ યાદ રાખજો. બીજા મહિલા બન્યા છે આ પુરસ્કાર મેળવનારા. બરાબર. અને ગણિતનો નોબેલ પુરસ્કાર તરીકે પણ ઓળખવામાં આવે છે. એ પણ યાદ રાખીશું આપણે. હાલમાં જ સ્ટેટ રેન્કિંગ ફોર NFSA
એનું સૌથી પહેલું સંસ્કરણ છે હાલમાં જ જાહેર થયું છે. આ રેન્કિંગમાં પહેલું સ્થાન કયા રાજ્યને મળેલું છે? પહેલું સ્થાન મળેલું છે ઓડિશાને. સૌથી ખરાબ પરફોર્મન્સ ગોવાનું છે. તો હાલમાં જ છે આ સ્ટેટ રેન્કિંગ ફોર NFSA, આ રેન્કિંગનું સૌથી પહેલું પરફોર્મન્સ હમણાં જ જાહેર કરવામાં આવેલું છે. રેન્કિંગમાં સૌથી સારું પરફોર્મન્સ છે ઓડિશા રાજ્યનું છે. બીજા ક્રમ ઉપર ઉત્તર પ્રદેશ, ત્રીજા ક્રમ ઉપર આંધ્રપ્રદેશ છે. ગુજરાત આપણું ચોથા ક્રમ ઉપર છે. મોટા રાજ્યની શ્રેણીની વાત કરું તો નાના રાજ્યમાં પહેલું સ્થાન ત્રિપુરાનું છે, બીજા ક્રમ ઉપર હિમાચલ છે અને ત્રીજા ક્રમ ઉપર સિક્કિમ છે. અને બાકી મોટા રાજ્યમાં સૌથી ખરાબમાં ખરાબ પ્રદર્શન હોય તો એ ગોવાનું છે. વાત કરશું હવે ક્વિક ન્યૂઝની. ક્વિક ન્યૂઝમાં સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, સૌથી ઝડપી 150 વન-ડે વિકેટ લેનાર ખેલાડી કોણ બન્યું છે? આ બન્યા છે મોહમ્મદ શામી. મોહમ્મદ શમી છે એ 150 સૌથી ઝડપી વિકેટ લેનાર ખેલાડી બની ગયા છે. હાલમાં જ 15 જુલાઈના રોજ સ્કિલ ઇન્ડિયા મિશન એની કેટલામી વર્ષગાંઠની ઉજવણી કરવામાં આવે? સ્કિલ ઇન્ડિયા મિશનની 7મી વર્ષગાંઠની ઉજવણી હમણાં જ થઈ 15મી જુલાઈ. હાલમાં જ ઓર્ડર બુક ઇન્વેન્ટરીઝ એન્ડ કેપેસિટી યુટિલાઇઝેશન સર્વે, જેને ટૂંકમાં ઓબીકસ નામથી ઓળખવામાં આવે છે, આ અહેવાલ કોણે જાહેર કર્યો છે? તો આ હાલમાં જ એક સર્વે કન્ડક્ટ કરવામાં આવેલો છે આરબીઆઈ દ્વારા, અને આ દર લગભગ 4 મહિને કરે છે આરબીઆઈ. બરાબર, તો આ સર્વે દર 4 મહિને આરબીઆઈ દ્વારા કરવામાં આવે છે. આરબીઆઈ કરેલું છે, રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા. સ્થાપના 1 એપ્રિલ 1935 રોજ થયેલી. બરાબર, અને રાષ્ટ્રીયકરણ 1949 થયેલું 1 જાન્યુઆરી 1949. બરાબર. હાલમાં વડા કોણ છે? શક્તિકાંત દાસ. ગવર્નર કોણ છે અત્યારે આરબીઆઈના? શક્તિકાંત દાસ. હાલમાં જ કયા દેશ દ્વારા છે પ્લાન ફોર સ્પેસ સસ્ટેનેબિલિટી શરૂ કરવામાં આવેલું છે અને અંતરિક્ષમાં સ્થિરતા માટે એસ્ટ્રોકાર્ટાની માંગ કરી છે? અંતરિક્ષમાં સ્થિરતા માટે માંગ કરી છે યુકે. આન્સર આવશે યુકે, યુનાઇટેડ કિંગડમ. તો એકચ્યુઅલમાં તમે કદાચ પૃથ્વી જોતા હોય તો તમારી સામે કદાચ પૃથ્વી આવી દેખાય એવી ઇમેજ હશે, પણ એકચ્યુઅલમાં અત્યારે જે સ્પેસ ડિબ્રી છે એટલી બધી વધી ગઈ છે કે તમે અત્યારે જો છો સેટેલાઇટ એટલા બધા વધી ગયા છે, તો પૃથ્વીની ઇમેજ ખરેખર છે આવી હોય છે. બરાબર, તો આ સેટેલાઇટ આપણે એટલા બધા બનાવી નાખ્યા છે એ ખરેખર પૃથ્વી છે. બરાબર, તો સ્પેસમાં અત્યારે ઘણો બધો જે કહેવાય સ્પેસ જંક ખૂબ જ વધી ગયો છે. તો એકચ્યુઅલમાં પૃથ્વી છે ઘણા સમય પછી જોશો તો આનાથી પણ વધારે સ્પેસ ડિબ્રી તમને કદાચ જોવા મળે. તો વિડીયો આજનો એ સમાપ્ત કરીએ છીએ. મળશું નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર નવા કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, બાય બાય, ગુડ નાઇટ, શુભરાત્રી. થેન્ક યુ ફોર વોચિંગ સ્ટાર એજ્યુકેશન.